Question number 1 is a compulsory question. It is a short question. Following questions are compulsory and carry equal weightage. પહેલો question છે r is equal to minus 0.8 and byx is minus 0.5. તો તમારે શું ફાઇન્ડ કરવાનું છે? You need to find bxy. હવે આ જે શોધવાનું છે તે કેવી રીતે શોધાય? તો એને માટે એક ફોર્મ્યુલા છે. તો r is equal to plus or minus under root byx into bxy. આ ફોર્મ્યુલા છે. તો આપણે ફોર્મ્યુલામાં મૂકીએ તો r byx અને bxy ની સાઇન સેમ હોય. હવે r માઈનસ છે એટલે byx અને bxy બંને માઈનસ હોય. તો ફોર્મ્યુલામાં મૂકી r ની વેલ્યુ minus 0.8 is equal to under root plus or minus byx into bxy. તો અહીંયા વર્ગમૂળ કરવા અહીં સ્ક્વેર કરીશું તો 0.8 નો સ્ક્વેર કરો 0.64 થશે. byx ની વેલ્યુ આપણને કેટલી આપી હતી? 0.5 and bxy you need to find. તો 0.64 divide by 0.5 is equal to શું મળશે? bxy. તો મને કહો bxy ની વેલ્યુ કેટલી આવે છે? 1.28. 1.28. તો bxy is equal to 1.28. Clear? આ રીતે શોધાય. Second, what is irregular variation in the time series analysis? તો irregular variation કોને કહેવાય? તો in time series, irregular variation means variation that are not regular in nature. એના એક્ઝામ્પલ આપણે આપવું હોય તો earthquake, strike, બરાબર, બ્રેકડાઉન, આ બધાને કારણે જે પણ ટાઈમ સિરીઝમાં વેરિએશન અરાઇઝ થાય, રાયટ્સ, તો એ બધા શું કહેવાય? ઇરેગ્યુલર વેરિએશન્સ. એના એક્ઝામ્પલ સાથે અંદર એક્સપ્લેન કર્યું છે. ડિફાઇન ઇન્ડેક્સ નંબર એન્ડ સ્ટેટ ધ ટાઇપ્સ ઓફ ઇન્ડેક્સ નંબર. બરાબર, એ આપણા મટીરીયલમાં છે. મટીરીયલ ઓપન કરો. કયું? મેઇન ટેમ્પલેટ ઇન્ડેક્સ નંબર વાળું. ઓકે. એની અંદર જુઓ, અત્યારે મારી પાસે તો નથી, નહીં, બટ મેઇન ટેમ્પલેટ ની અંદર જ જોશો તો તમને ટાઇપ્સ ઓફ ઇન્ડેક્સ નંબર દેખાશે. બરાબર, અલગ અલગ. ડિફાઇન ટર્મ પોપ્યુલેશન એન્ડ સેમ્પલ. ઇન્ડેક્સ નંબર યુનિટ નંબર 3 હા આવશે. પછી ડિફાઇન ટર્મ પોપ્યુલેશન એન્ડ સેમ્પલ. પોપ્યુલેશન મીન્સ વોટ? All the observation under study are called population. જેટલા બી ઓબ્ઝર્વેશન છે સ્ટડીમાં આવેલા બધા શું કહેવાય? પોપ્યુલેશન. And a small amount of observation derived from population for the purpose of assumption of population. એટલે કે પોપ્યુલેશન ને ધારવા માટે આપણે થોડાક પોપ્યુલેશન માંથી અમુક રેન્ડમલી કેરેક્ટર સિલેક્ટ કર્યા તો એને આપણે શું કહીશું? સેમ્પલ. એક્ઝામ્પલ મેં તમને કયું આપ્યું હતું? ઘઉં વાળું. સપોઝ આપણે ઘઉં ખરીદવા જઈએ ત્યારે ઘઉંની ગુણમાં 200 કિલો ઘઉં પરચેસ કરવા હોય તો 200 કિલોગ્રામ ઘઉં એ આપણા માટે પોપ્યુલેશન થયું.
પણ એક મુઠ્ઠી ઘઉં જે આપણે એક્ઝામિન કર્યા તો એ આપણા માટે સેમ્પલ થયું. એક મુઠ્ઠી ઘઉં એક્ઝામિન કરીને આપણે પોપ્યુલેશન વિશે એઝમ્પશન કરી. Explain the types of correlation with appropriate examples. તો કોરિલેશન ના ટાઈપ કયા કયા હોય? બે પ્રકારના ટાઈપ હોય. કોરિલેશન વાળું પેમ્પલેટ કાઢશો તો એની અંદર ટાઈપ્સ ઓફ કોરિલેશન છે. મટીરીયલમાં પેજ નંબર 2 ઉપર જુઓ, ટાઈપ્સ ઓફ કોરિલેશન. કોરિલેશન ના પેમ્પલેટમાં પહેલું જ પેજ નંબર, હા, એમાં ટાઈપ્સ ઓફ કોરિલેશનમાં પહેલું આવ્યું પોઝિટિવ અને નેગેટિવ. જો બંને જ કોરિલેશન સેમ ડિરેક્શનમાં x અને y બંને વેરિયેબલ સેમ ડિરેક્શનમાં મૂવ કરતા હોય, ઇટ ઇઝ કોલ્ડ પોઝિટિવ કોરિલેશન. અને જો બંને ઓપોઝિટ ડિરેક્શનમાં મૂવ કરતા હોય, then it is called negative correlation. Then linear and non-linear. If correlation coefficient is explained by some mathematical formula, it means the ratio between x and y is constant, तो ये linear relation correlation કહેવાય. But જો correlation ને આપણે mathematically explain ના કરી શકીએ, અમુક વાર x increase થાય તો y increase થાય, અને અમુક વાર x increase થાય તો y decrease થાય કે no change પણ રહે, so that is called non-linear correlation. અને પછી આવશે simple, multiple and partial correlation. When there is a correlation between only two variables x and y, it is simple correlation. When the correlation between more than one variable, it is multiple correlation. And when there is a correlation between more than two variables, but assuming other variables are constant, એને partial correlation કહેવાય. એટલે partial correlation માં one independent variable હોય, એક dependent variable હોય, અને બાકીના constant variable હોય. તો આ ક્વેશ્ચન 5 સર પાછળથી અવાજ આયા કરે છે પાછળનો. ભાઈ તમારે જે બી હોય ને બધા પોતાને મ્યુટ રાખો. આ હર્ષ સમજતો નહીં સર. મને નહીં બંધ નહીં થતું હોય થી. ઉભો રે, હું કરી દઉં છું. ચલો ક્વેશ્ચન નંબર 2a, બે બીજો છે આ 5 માર્ક્સ નો ક્વેશ્ચન, એ જોઈએ. n સિગ્મા x સિગ્મા y સિગ્મા x સ્ક્વેર સિગ્મા y સ્ક્વેર એન્ડ સિગ્મા xy આપેલા છે. It was however later discovered at the time of checking that it had copied two pairs of wrong observation 614 86, while the correct value is 812 and 68. Obtain correct correlation. હવે આપણે કરેક્ટ કોરિલેશન ફાઇન્ડ કરવાનું છે. તો કરેક્ટ કોરિલેશન ફાઇન્ડ કરવા માટે ફર્સ્ટ સ્ટેપ, ક્વેશ્ચન નંબર 2b ની ફર્સ્ટ સ્ટેપ, ફાઇન્ડ ઓલ કરેક્ટ વેલ્યુ. ચલો બધી કરેક્ટ વેલ્યુ શોધીએ. પહેલા કરેક્ટ n ફાઇન્ડ કરો. કેટલા હતા? 25 હતો n. એમાંથી આપણે બે પેર રિમૂવ કરી અને બે પેર એડ કરી, તો n કેટલા રહ્યા? 25. ચલો કરેક્ટ સિગ્મા x ફાઇન્ડ કરીએ. અહીંયા કરેક્ટ સિગ્મા x કેટલો છે? 125. એમાંથી રોંગ x માઈનસ કરવાના. રોંગ x કયા હતા? 2 and 8. તો 6 and 8 રોંગ છે, તો એ માઈનસ કરો 6 and 8. કરેક્ટ કેટલા હતા? 8 અને 6, એ એડ કર દો. +8 + 6. સો રોંગ ઓબ્ઝર્વેશન માઇનસ એન્ડ કરેક્ટ પ્લસ. તો કરેક્ટ સિગ્મા x કેટલા આયા? 125.
Now, next is correct sigma y. તો wrong sigma y કેટલા છે 100 minus wrong y કેટલા હતા 14 and 6. તો માઇનસ કરીએ 14 6. કરેક્ટ એડ કરીશું. કરેક્ટ કેટલા હતા 12 and 8. તો 12 અને 8 એડ કર્યા તો 20 minus and 20 એડ તો 100 જ આયા. નેક્સ્ટ કરેક્ટ સિગ્મા x સ્ક્વેર. તો રોંગ સિગ્મા x સ્ક્વેર કેટલા હતા 650 માઇનસ રોંગ ઓબ્ઝર્વેશન નો સ્ક્વેર. તો રોંગ x નો સ્ક્વેર કેટલો હતો 6 નો સ્ક્વેર. રોંગ x 6 હતો તો એનો સ્ક્વેર 36. 8 નો સ્ક્વેર 64. રોંગ ના સ્ક્વેર માઇનસ કર્યા. કરેક્ટ ના સ્ક્વેર પ્લસ કરવાના તો 8 નો સ્ક્વેર 64 અને 6 નો સ્ક્વેર 36 આ એડ કર્યા તો નેટ અમાઉન્ટ કરેક્ટ સિગ્મા x સ્ક્વેર પર કેટલા આવશે 650. નાઉ કરેક્ટ સિગ્મા y સ્ક્વેર. તો રોંગ સિગ્મા y સ્ક્વેર હતા 460 માઇનસ રોંગ y નો સ્ક્વેર. રોંગ y કેટલા હતા 14 અને 6. તો 14 નો સ્ક્વેર કેટલો થાય 196 અને 6 નો સ્ક્વેર 36 એ માઇનસ કર્યા. કરેક્ટ ના સ્ક્વેર પ્લસ કરીશું. કરેક્ટ કેટલા હતા 12 and 8. તો 12 નો સ્ક્વેર 144 8 નો સ્ક્વેર 64 એડ કર્યા. સો ફાઇન્ડ ગીવ મી ધી અમાઉન્ટ. કરેક્ટ સિગ્મા y સ્ક્વેર કેટલા આવશે 436. 436. ચલો કરેક્ટ સિગ્મા y સ્ક્વેર મળી ગયા. હવે લાસ્ટ છે કરેક્ટ સિગ્મા xy શોધવાના. તો કરેક્ટ સિગ્મા xy ફાઇન્ડ કરવા રોંગ સિગ્મા xy કેટલા હતા 508 માઇનસ રોંગ xy તો 6 અને 12 તો 12 into 6 72 8 into 6 48. તો x અને y સિગ્મા xy છે એટલે x અને y નું મલ્ટીપ્લિકેશન રોંગ નું મલ્ટીપ્લિકેશન માઇનસ કર્યું તો 12 6 72 8 6 48 એ માઇનસ કર્યા. કરેક્ટ કેટલા હતા 12 8 96 પ્લસ 6 8 48. તો કરેક્ટ સિગ્મા xy મને કહો. યસ બોલો. સર આમાં સર 84 ના આવે 6 into 14 થાય તો પેલું wrong sigma xy અરે તમે મને 72 લખ અરે 12 વંચાયો એટલે ઓકે 14 છે તો 6 into 14 84 થશે. તો નેટ આન્સર મને કો કેટલા આવે છે 520. કેટલા 520. 520. ચલો આ બધું મળી ગયું. હવે આપણે આને r ની ફોર્મ્યુલામાં મૂકી દેવાનું. તો r is equal to n sigma xy minus sigma x into sigma y upon under root n sigma x square minus sigma x whole square another under root n sigma y square minus sigma y whole square. ચલો n બરાબર કેટલા મૂક્યા બધી કરેક્ટ વેલ્યુ લખવાની 25 sigma xy કરેક્ટ 520 માઇનસ સિગ્મા x કેટલા હતા 125 into sigma y 100 upon under root n કેટલા 25 sigma x square 650 minus sigma x whole square. So sigma x 125 છે એનો સ્ક્વેર કરવાનો. under root બધી કરેક્ટ વેલ્યુ n 25 કરેક્ટ સિગ્મા y square 436 minus સિગ્મા y whole square તો 100 નો સ્ક્વેર. તો હવે r શોધતા આવડે યસ ઓર નો Yes sir. બરાબર. તો આ 5 માર્ક્સમાં ક્વેશ્ચન પૂછાયો હતો.
આગળ જોઈએ ક્વેશ્ચન નંબર સી. given that means of x and y 85 and 70 x bar and y bar આપેલા છે. mean કીધું that is x bar and y bar. their standard deviation is 2 and 3 and the coefficient of correlation between x and y is 0.6. obtain the best estimate of x when y is equal to 74. y 74 હોય તો x ફાઇન્ડ કરવાના છે. સર કેમ ચોટી ગયા હતા? ના ના ચોટી નથી ગયો. ઓકે આ એક્ઝામ્પલ કોપી કરતો તો જોઈ લો. given that mean of x and y તો આપણે ક્વેશ્ચન જોઈ લો. શું આપ્યું છે? x bar 85 y bar 70 standard deviation x2 standard deviation y3 and r is equal to 0.6. obtain the best estimate of x એટલે x find કરવાનો છે when y is equal to 74. x find કરવાનો હોય તો શું કહેવાય? regression line x on y. કઈ regression line કહેવાય? x on y. તો એનું ફોર્મેટ છે x cap is equal to a plus bxy into y. તો ફર્સ્ટ આપણે bxy ફાઇન્ડ કરીશું. bxy is equal to r into જે લાસ્ટ છે ડિનોમિનેટરમાં આવે તો લાસ્ટ શું છે? y. તો સ્ટાન્ડર્ડ ડેવિએશન x upon સ્ટાન્ડર્ડ ડેવિએશન y. r કેટલા હતા? 0.6. સ્ટાન્ડર્ડ ડેવિએશન x2 સ્ટાન્ડર્ડ ડેવિએશન y3. તો bxy is equal to કેટલા આવશે કહો તો? 0.4. divided by 3. 0.4. 0.4. ઓકે તો bxy is equal to 0.4. bxy મળી ગયા. હવે આ કોણ વેઇટિંગ રૂમમાં છે? કોઈ એક્સેલ ક્લાસના નામથી પોતાના પ્રોપર નામથી એન્ટર થવું હોય તો થાવ, બાકી અધરવાઇઝ આઈ એમ નોટ ગોઈંગ ટુ પરમિટ. એટલે જે બી હોય એને કહો કે એન્ટર થવું હોય તો પ્રોપર પોતાનું નામ લખીને થાય. તો bxy કેટલા આયા? 0.4. હા અરે માનવ જોઈન થતો હતો લગભગ. તો એક્સેલ ક્લાસીસ લખીશ તો હું નહીં કરી શકું. એને કોણ આવે ખબર કેવી રીતે પડે? પોતાનું નામ લખે. હા તો ખબર. ચલો bxy આયા 0. એને પાસવર્ડ ની જગ્યાએ એવું લખ્યું હશે. ચલ જોઈ લેવા દે. bxy 0.4 આવ્યા. હવે x on y છે તો a is equal to શું થાય? x bar minus bxy into y bar. x bar તમારો કેટલો છે? 85 minus bxy કેટલા આયા? 0.4 into y bar કેટલા હતા? 70. તો 85 minus 70 into 0.4 28. તો a is equal to કેટલા આવ્યા? 57.
57 ચલો એ મળી ગયો. હવે આ ઇક્વેશનમાં આપણે વેલ્યુ લખીએ x cap is equal to a ની વેલ્યુ 57 પ્લસ bxy 0.4 y. ચલો આમાં y is equal to કેટલા હતા 74. you need to find the x. તો x cap is equal to 57 plus 0.4 y ની જગ્યાએ કેટલા મૂકશો 74. તો 57 plus 0.4 into 74 કરો 29.6. 29.6. તો x cap is equal to કેટલા આવશે 86.6. 86.6. કેટલા આવ્યા 86.6. 86.6. તો આ x ની વેલ્યુ મળી ગઈ આપણને. તો આ થઈ ગયો તમારો 5 માર્કનો ક્વેશ્ચન સી. તો 15 માર્ક્સ તમને આમાંથી જ આ રીતે આવી જાય. જો કોઈ મોટો દાખલો નથી, બધું સ્મોલ સ્મોલ પૂછેલા છે सम्स. और नो क्वेश्चन जुओ. ડિફાઇન રિગ્રેશન. તો રિગ્રેશન ની વ્યાખ્યા આપણને આપેલી જ છે. સ્ટેટ ધ પ્રોપર્ટીઝ ઓફ રિગ્રેશન કોએફિશિયન્ટ. જો અંદર બે પ્રોપર્ટી આપી છે, પ્રોપર્ટી ઓફ રિગ્રેશન લાઇન એન્ડ પ્રોપર્ટી ઓફ રિગ્રેશન કોએફિશિયન્ટ. રિગ્રેશન કોએફિશિયન્ટ એટલે byx એન્ડ bxy. તો આપણે રિગ્રેશન કોએફિશિયન્ટ ની પ્રોપર્ટી લખવાની. ક્લિયર? ચલો ક્વેશ્ચન બી છે, to study the effectiveness of an advertisement survey is conducted by calling people at random. Just a minute, एक call છે important. हाँ हेलो. हाँ जी. આપણે આ મીટિંગ પતી જાય તો રીજોઈન થઈશું, બરાબર? તો હા, શું કહે છે? A survey is conducted by calling people at a random by asking the number of advertisement reads seen in a week and the number of item purchased in a week. એટલે આપણે એડવર્ટાઇઝમેન્ટ અને નંબર ઓફ આઇટમ પરચેઝ નો રિગ્રેશન લાઈન ફાઇન્ડ કરવાની છે. ઓબ્ટેન અ રિગ્રેશન લાઈન ઓફ નંબર ઓફ આઇટમ પરચેઝ. પહેલું હોય y હોય તો પહેલા શું છે? નંબર ઓફ આઇટમ પરચેઝ, ધેટ ઇઝ y, ઓન એડવર્ટાઇઝમેન્ટ સીન. એટલે રિગ્રેશન લાઈન y ઓન x ફાઇન્ડ કરવાની છે. એડવર્ટાઇઝમેન્ટ સીન અને નંબર ઓફ આઇટમ પરચેઝ. તો આ સાદો દાખલો છે. જુઓ x ની અમાઉન્ટ જો બધી નાની છે, y ની અમાઉન્ટ પણ નાની જ છે. તો ક્વેશ્ચન નંબર 2b કઈ રીતે ફાઇન્ડ કરશો? પહેલા x લખશો. x નું ટોટલ શું કહેવાશે? સિગ્મા x. કેટલા હતા? ધેન આફ્ટર y લખશો. y નું ટોટલ કહેવાશે સિગ્મા y. નેક્સ્ટ xy ફાઇન્ડ કરશો.
the total will be sigma xy. next આપણે રિગ્રેશન લાઈન કઈ છે x on y, તો x on y માટે આપણે જોઈએ bxy, and bxy ની ફોર્મ્યુલા n sigma xy minus sigma x into sigma y upon n sigma y square minus sigma y whole square. એટલે xy પછી મારે શું ફાઇન્ડ કરવાનું છે y square. the total is sigma y square. આટલું ખબર પડી. bxy મળી જાય ત્યાર પછી તમે શું શોધશો a. હવે રિગ્રેશન લાઈન હતી x on y, તો a is equal to x bar minus bxy into y bar. અને ત્યાર પછી એને રિગ્રેશન ઇક્વેશનમાં મૂકશો x cap is equal to a plus bxy into y. આની અંદર a અને bxy ની વેલ્યુ મૂકી દેવાની. આવડે કે ના આવડે? આવડે. ચલો તો આ દાખલો આવડે. C, coefficient of correlation between Participant. coefficient of correlation between x and y is 0.32. ચલો r આપણને આપ્યો છે 0.32 and their covariance is 7.86. તો COVXY કેટલા છે 7.86. the variance of x, it is standard deviation x square, variance of x 10 છે. find the standard deviation of y. તમારે standard deviation y find કરવાનું છે. તો r is equal to ફોર્મ્યુલા શું છે? આપણને coefficient of correlation આપેલો છે, તો r is equal to COVXY upon standard deviation x into standard deviation y. r કેટલા મૂક્યા 0.32, covariance xy 7.86 upon standard deviation x. હવે અહીંયા variance of x 10 છે, તો 10 નું અંડર રૂટ કરો. 3.16. 3.16. તો આપણે 3.17 લખાશે is equal to standard deviation y. તો આને આમ લઈ જઈએ. standard deviation y is equal to ये કેટલો અવાજ આવે છે? જે ઓછો અવાજ કર. standard deviation y is equal to 716. 2 સેકન્ડ. .86 divided by 3.17 into 0.32. મને કો કેટલા આવે છે? બોલો આન્સર. 7.75. 7.75, that is your standard deviation y. ત્યાર પછી next વાત કરીએ.
ક્વેશ્ચન નંબર 3 એ ટાઈમ સિરીઝ નો છે. આપણે પહેલા કોરિલેશન વાળું આખું ચેપ્ટર પૂરું કરીએ બીકોઝ સ્ટેટિસ્ટિકમાં એક ચેપ્ટર વાઇઝ જઈશું આપણે. ચલો મોડેલ ક્વેશ્ચન પેપર નંબર 2. Following questions are compulsory and carry equal weightage. If the regression coefficient y on x and x on y, regression coefficient એ શું કહેવાય? byx and bxy. તો આ જે આપ્યા છે ને 0.6 અને 1.07 એ શું છે આપણે માટે? byx. તો ક્વેશ્ચન 1a, byx is equal to 0.6, bxy is equal to 1.07. Then find the correlation. તો સૂત્ર તો આપણને ખબર છે, r બરાબર પ્લસ ઓર માઇનસ √ byx into bxy. હવે byx and bxy પ્લસ હોય તો r પણ પ્લસ જ હોય. તો આન્સર કેટલો આવશે કરો તો 0.6 into 1.07 જે આવે એનું અંડર રૂટ કેટલા આવે છે? 1.03. 0.6 into 1.07 કેટલા આયા? 0.642. હા 0.42 હા અંડર રૂટ કરવાનું ને સર? 642 એનું અંડર રૂટ કરો તો 0.8 આવે છે ને? 0. હા તો એ આપણે માટે શું આવી ગયો? r. State the various method of measuring seasonal variation. તો seasonal variation method ની measures કરવાની method આપણે મટીરીયલ માં છે, વાંચો. Index number are mainly classified in how many categories? Which are they? એ પણ મટીરીયલ માં છે જ ઇન્ડેક્સ નંબર નું ક્લાસિફિકેશન. અને define critical region under hypothesis testing. બરાબર, એ પણ મટીરીયલ માં છે જ. તો આ એકવાર ખાલી જોઈ લેજો આ ક્વેશ્ચન જે છે ને તે. હવે આપણે આયા ક્વેશ્ચન નંબર 2. Define correlation.